વિદ્યાર્થી મિત્રો કેમ છો? મજામાં જશો? વિદ્યાર્થી મિત્રો આજના વિડિયો લેક્ચરની અંદર આપણે વાત કરવાના છીએ ધોરણ 12 વિષય ગણિત ચેપ્ટર નંબર 10 સદિશનું બીજ ગણિત એની અંદર સ્વાધ્યાય 10.2 ના દાખલા નંબર આજે 5, 6 અને 7 1 થી 4 દાખલાઓ આગળના વિડિયો લેક્ચરની અંદર મૂક્યા છે અને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર તમને પ્લેલિસ્ટની લિંક મળી જશે જ્યાંથી તમે બધા દાખલાઓને જોઈ શકશો। તો વધારે તમારો સમય ન બગાડતા શરૂ કરીએ આપણે મિત્રો દાખલા નંબર 5 થી શરૂ કરીએ। તમને એવું કીધું છે કે સદિશનું પ્રારંભિક બિંદુ 2, 1 અને અંતિમ બિંદુ -5, 7 હોય તેવો અદિશ અને સદિશ ઘટકો મેળવો। એટલે તમને બે ઘટકો આપ્યા, માની લો કોઈ સદિશ આ રીતે હોય, રેડી? તો તમને એના ઘટકો આપ્યા છે। પહેલાનો પ્રારંભિક એટલે 2, 1 અને અંતિમ ઘટક કેટલો આપ્યો છે? -5 અને 7 આવું તમને કીધેલું છે। તો તમને આ અદિશ આ સદિશ દેખાય એનો અદિશ અને સદિશ ઘટક મેળવવા તમને કીધું છે। તો જ્યારે પણ આવું મેળવવાનું હોય એટલે આપણે પહેલાં શું કરવાનું હોય તો કે ઘટકોની બાદબાકી કરવાની ને આખું જે લંબાઈ છે એ મેળવવાની કેટલી થાય એટલે ઘટકો મેળવવાના। ઇન્ચોટમાં લંબાઈ નહીં, લંબાઈ એટલે મૂલ્ય થઈ જાય, પરંતુ ઘટકો આપણે મેળવીએ છીએ તો એવું કરવાનું કે પહેલો ઘટક x ઘટક તમે મેળવતા હોય ને, પહેલો ઘટક તો -5 -2 કરવાનું। -5 -2 કેટલા થઈ ગયા? -7। y ઘટક આપણે મેળવીએ છીએ તો 7 - 1 તો શું થઈ જાય? 7 - 1 એટલે શું થઈ જાય? 6। તો એના અદિશ ઘટકો તમે લખો હોય ને, અદિશ એટલે દિશા ન હોય તો અદિશ ઘટક તમે લખી શકો -7 અને 6 અને સદિશ ઘટક લખવા હોય ને તો સદિશ એટલે દિશા હોય એટલે કે આ -7 છે x ઘટક છે એટલે i કેરેટ અને 6 j કેરેટની અંદર તમે લખી શકો છો। તો આ થઈ ગયું અદિશ અને સદિશ ઘટકો। કયા કયા? તો કે આ x અક્ષ તો તમે મેળવું x અને y, પરંતુ અદિશ ઘટક એટલે શું? -7 અને 6 અને સદિશ એટલે શું થાય તો કે -7 i કેરેટ અને 6 j કેરેટ એવું થાય છે। ઓકે મિત્રો, ખ્યાલ આવ્યો? તો પાંચમો દાખલો આવું કહેવા માંગતો હતો। છઠ્ઠામાં તમને એવું આપેલું છે એક્ઝામ્પલ નંબર 6 સદિશ a ઇઝ ઇક્વલ ટુ i - 2j + k કેરેટ b ઇઝ ઇક્વલ ટુ -2i + 4j + 5k કેરેટ and c સદિશ i - 6j - 7k નો સરવાળો કરો। એટલે આ ત્રણેતરનો સરવાળો કરવાનો છે। તો માની લ્યો કે આ બધાનો સરવાળો છે એ d થતો હોય। શું થતો હોય? d સદિશ થતો હોય, કારણ કે સદિશોનો સરવાળો સદિશ જ થાય, ખબર છે ને? તો d થતો હોય તો d બરાબર આપણે લખી શકીએ a સદિશ + b સદિશ અને + c સદિશ આવું આપણે લખી શકીએ। તો હવે d બરાબર શું લખાય? બધાની કિંમત મૂકી દઉં। a બરાબર શું છે તો કે i કેરેટ -2j કેરેટ ધેન આફ્ટર + k કેરેટ। આગળ જઈએ તો શું આવે? -2i કેરેટ + 4j કેરેટ + 5k કેરેટ એન્ડ ધેન આફ્ટર લાસ્ટ c + i કેરેટ નાવ -6j કેરેટ એન્ડ ધેન આફ્ટર લાસ્ટમાં -7k કેરેટ આવું આપણે લખી શકીએ। ઓકે, ડન। તો હવે બધાને સરવાળો થશે। i વાળા ક્યાં છે? અહીંયા રહ્યો i, પછી બીજો i અહીંયા રહ્યો, ત્રીજો i અહીંયા રહ્યો। તો 1 ને 1 2, 2 - 2 એટલે શું થઈ જાય? 0। તો એ ઉડી ગયું, એટલે આ પદ અને આ પદ ઉડી ગયું। -2j + 4j એટલે કે 4માંથી 2 જાય તો 2j -6j તો -4j બાકી રહેશે। આમ જ કરવાનું છે તમારે। એટલે આ થઈ ગયું। હવે k નો વારો 1 5 એટલે 1 ને 5 6, 6 - 7 એટલે -1k કેરેટ એવું લખી શકીએ છીએ। તો આ બધાનો સરવાળો કેટલો થાય? આ રીતે આપણે લખી શકીએ છીએ। આ બધાનો સરવાળો થઈ ગયો। સાતમો દાખલો એવું કહે છે કે સદિશ a બરાબર i કેરેટ + j કેરેટ + 2 કેરેટ k કેરેટની દિશામાંનો એકમ સદિશ શોધો। એટલે આપણે આનો એકમ સદિશ મેળવવાનું તમને કીધું છે મિત્રો। શું કીધું છે? એકમ સદિશ। હવે એકમ સદિશ એટલે શું થાય? a નો એકમ સદિશ એટલે a કેરેટ બરાબર સૂત્ર શું આવે તો કે સદિશના છેદમાં સદિશનું મૂલ્ય પ્લસ આપણે મૂલ્ય મેળવવું પડશે। તો બાજુમાં આપણે મેળવીએ મૂલ્ય સદિશ એનું મૂલ્ય એટલે કે મોડ, તો ઘટકોનો શું થાય? વર્ગોનો સરવાળો અને આખાનું વર્ગમૂળ। ત્યાં 1 છે તો 1નો વર્ગ ઘટકોનો, અહીં જેની આગળ કાંઈ નથી સગુણકમાં 1 એટલે 1નો વર્ગ, તેના આફ્ટર 2 તો 2નો વર્ગ। ખબર પડે છે? તો મોડની અંદર સદિશનું મૂલ્ય
બરાબર વર્ગમૂળની અંદર 1 નો વર્ગ 1 પ્લસ 1 નો વર્ગ 1 પ્લસ 2 નો વર્ગ 4, તો 4, 5 ને 6 વર્ગમૂળની અંદર 6 જવાબ આવે છે સદિશનું મૂલ્ય. કિંમત મૂકી દઈએ અહીંયા. તો એકમ સદિશ બરાબર 1/, વર્ગમૂળની અંદર 6, અરે આની જગ્યાએ શું લખ્યું વર્ગમૂળની અંદર 6, અને એ સદિશ એટલે શું લખાય તો કૌંસની અંદર i કેરેટ પ્લસ j કેરેટ અને પ્લસ 2 કેરેટ એવું લખી શકીએ છીએ. આનો બધાનો ગુણાકાર અંદર કરી દો. તો એકમ સદિશ બરાબર i/, વર્ગમૂળની અંદર 6 વચ્ચે પ્લસ j/, વર્ગમૂળની અંદર 6 પ્લસ 2k/, વર્ગમૂળની અંદર 6 જે માંગેલ આપણો શું છે એકમ સદિશ છે. તો આ માંગેલ એકમ સદિશ થઈ ગયો. તો આશા રાખું છું કે આ 5, 6 અને 7 દાખલા જે આપણે ગણ્યા એની તમને ખ્યાલ આવી ગયો હશે. કાંઈ પણ કન્ફ્યુઝન જેવું લાગે તો નીચે કોમેન્ટ કરજો, અને ખાસ તમારું સજેશન નીચે લખજો કે વિડીયો કેવો લાગ્યો, કે સુધારા વધારા કરવા પડે એમ હોય, બરાબર દેખાતું ન હોય, પ્રોપર લાગતું ન હોય તો ખાસ પણ કહેજો, અવાજ બરાબર ન આવતો હોય તો. અને મિત્રો ખાસ બીજી વસ્તુ એક, ચેનલ ઉપર નવા હોય ને તો નીચે આપેલા લાલ બટન અને એની બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો, કારણ કે નોટિફિકેશન અવનવા તમને મળતા રહે જેનાથી. ફરી મળીશું મિત્રો ત્યારે એક નવા જ અપડેટ જોશું. ત્યાં સુધી મિત્રો જય હિન્દ, જય ભારત.